હેલો ફ્રેન્ડ, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવશું ડુંગળી સેવનું શાક। ડુંગળી સેવનું શાક બનાવવા માટે મેં ડુંગળીને ઝીણી ઝીણી સમારી લીધી છે। એમાં હું આ સેવ નાખીશ, તમે કોઈ પણ સેવ નાખી શકો છો। હવે આપણે સેવ ડુંગળી શાકના મસાલા કરીશું। આમાં મેં કાળા મરી, જીરું અને ધાણા તીચી દીધા છે। હવે આપણે આમાં હળદર નાખીશું। અડધી ચમચી જેટલી આપણે આમાં હળદર નાખીશું। 1 ચમચી મરચું નાખીશું। મીઠું નાખીશું। હવે આપણે આમાં પાણી એડ કરીશું અને આને મિક્સ કરી લેશું। જો ફ્રેન્ડ, આ મિક્સ થઈ ગયું છે। હવે આપણે આનો વઘાર કરીશું। આપણે ગેસ ચાલુ કરીશું અને એક તપેલી રાખીશું। તેમાં આપણે 2 ટીપણી જેટલું તેલ નાખીશું। આપણું તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે આમાં થોડી રાઈ નાખીશું। હવે આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે। આને આપણે આવી રીતે મિક્સ કરી લેવાની છે અને તેલમાં ડુંગળીને આપણે થોડીક વાર શેકાવા દેવાની છે। જો ફ્રેન્ડ, આપણી ડુંગળી શેકાઈ ગઈ છે। હવે આપણે આમાં મસાલો નાખીશું જે આપણે તૈયાર કરીને રાખ્યો છે। આમાં આપણે હવે થોડું પાણી નાખીશું। આમાં આપણે પાણી બહુ નાખવાનું નથી। હવે આપણે આમાં સેવ નાખીશું। એમાં આપણે આ ગરમ મસાલો નાખીશું। જો ફ્રેન્ડ, આપણું સેવ ડુંગળીનું શાક તૈયાર છે। તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા।